ફૂડીઝ, તો દેવ્યાનીસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ લાઈવ જાંબુમાંથી જામુન શોટ। આજે આપણે લાઈવ જાંબુના ઝાડમાંથી જાંબુ ઉતારીશું અને સાથે ફ્રેશ ફુદીનો અને લીંબુ ઉતારી અને ફ્રેશ એવો જામુન શોટ બનાવવાના છીએ। જો તમને જાંબુડા ભાવતા હોય તો તમે એકવાર આ જામુન શોટ ઘરે બનાવીને જરૂર ટ્રાય કરજો। ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે બહાર તો જામુન શોટ પીતા જ હશો, પરંતુ આ રીતે તમે ઘરે જ ફ્રેશ જાંબુનો શોટ બનાવશો તો તમને પીવાની ખૂબ જ મજા આવશે। તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જાંબુમાંથી ફ્રેશ પહેલાં જાંબુડા ઉતારી લઈશું। અહીં તમે આ જાંબુનું ઝાડ જોઈ શકતા હશો, તેમાં એકદમ લટાલૂમ એવા જાંબુડા આવ્યા છે। તેમાંથી આપણે જે પાકા પાકા જાંબુડા છે તેને થોડા ઉતારી લઈશું। આ રીતે બ્લેક થઈ ગયા હોય આખા એવા જાંબુડા આપણે લેવાના છે। એ જાંબુડા ખૂબ જ ગળ્યા હોય છે, પરંતુ આવા સેજ લાલ હોય તે જાંબુડા હજી કાચા છે અને એ જાંબુડા છે તે ખાવામાં તુરા લાગે છે અને તેનો જામુન શોટ પણ સારો નથી બનતો। તો અહીં આપણે જે પાકેલા કાળા થઈ ગયેલા જાંબુડા હોય તેને જ લેવાના છે। હવે આપણે જાંબુડામાંથી જે જાંબુડા ઉતાર્યા છે તેને સરસ પાણી વડે આપણે સાફ કરી લઈશું। હવે જામુન શોટમાં નાખવા માટે આપણે લીંબુ ઉતારી લઈશું। હવે આપણે જામુન શોટમાં નાખવા માટે થોડા ફુદીનાના પાન છે તે તોડી લઈએ। અહીં તમે જોઈ શકતા હશો કે દેશી એકદમ ફ્રેશ તાજો ફુદીનો છે, તેમાંથી આપણે થોડા પાન લઈ લઈશું। આ રીતે તાજો ફ્રેશ ફુદીનો હવે મેં તોડી લીધો છે। હવે આપણે જામુન શોટ બનાવવાની બધી સામગ્રી તૈયાર કરી લીધી છે। અહીં આપણે ફુદીનાના પાન તોડ્યા હતા, તે લીંબુ, ખાંડ, સંચળ પાવડર, થોડો ચાટ મસાલો, પાણી અને જાંબુડા। જામુન શોટ બનાવવા માટે સૌપ્રથમ આપણે તપેલીમાં જે આ જાંબુડા તોડ્યા છે તેમાંથી આપણે જે ઠળિયો છે તેને અલગ કરી લેવાનો છે। આ રીતે ચપ્પુની મદદથી જે જાંબુડાનો પલ્પ છે તેને આપણે કાઢી લઈશું। હવે આપણે જે આ પલ્પ કાઢીએ છીએ અને જે ઠળિયો બચે છે, આ ઠળિયા છે તેના તમે દવામાં પણ યુઝ કરી શકો છો। આ ઠળિયાને સૂકવી અને તેનો પાવડર કરી અઠવાડિયામાં 2 થી 3 વખત 1 ચમચી પાવડર પીવાથી ડાયાબિટીસમાં રાહત થાય છે। આયુર્વેદમાં જાંબુડા દવા તરીકે પણ વપરાય છે। આ રીતે વધારે પાકેલા જાંબુડા હોય તેનો શોટ છે તે વધારે સરસ ટેસ્ટી બને છે। આ રીતે આપણે બધા જાંબુડાને પલ્પ કાઢી અને ઠળિયાને અલગ કરી લેવાના છે। જાંબુડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જો આ પાકેલા હોય તો ખૂબ જ મજા આવે છે ખાવાની, પરંતુ સેજ કાચા હોય તો તે તુરા લાગે છે। જાંબુડાની સિઝન ચાલતી હોય અને ઘરે કોઈ મહેમાન આવે તો તમે આ રીતે જાંબુનો શોટ બનાવીને સર્વ કરી શકો છો। મહેમાનને પણ મજા આવશે અને 100% મહેમાન પૂછશે કે તમે આ કઈ રીતે બનાવ્યો છે, એટલો ટેસ્ટી બને છે। માર્કેટમાં બધા ફ્રૂટ્સના શોર્ટ્સ બહુ મોંઘા મળતા હોય છે,
પરંતુ જો તમે ઘરે જ શોર્ટ્સ બનાવો તો તમને તે સસ્તામાં પડે છે. હું આજે તમને જે શોર્ટ બનાવતા શીખવાડવાની છું તે એકદમ બજાર જેવો બનશે, તો તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. અહીં હું 1 ગ્લાસ શોર્ટ બનાવી રહી છું. આ રીતે પલ્પ કાઢી લેવાનો છે અને આ રીતે તમારે જો સ્ટોર કરવા હોય તો તમે આ રીતે પલ્પ કાઢી અને ઝીપલોક બેગમાં ભરી અથવા એરટાઇટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો અને આખું વર્ષ તમે જામુન શોર્ટનો આનંદ લઈ શકો છો. પરંતુ જો તમારે સ્ટોર કરવા હોય તો તમારે રાવણા જાંબુ લેવાના. તેનો પલ્પ છે તે વધારે નીકળે છે. તો અહીં 1 ગ્લાસ જામુન શોર્ટ બનાવવા માટે મેં પલ્પ કાઢી લીધો છે. હવે આ જાંબુના પલ્પમાં આપણે બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરી દઈએ. આ જાંબુના પલ્પમાં આપણે ફુદીનાના પાન એડ કરવાના છે. તો આ રીતે આપણે ફ્રેશ જે ફુદીનો લીધો હતો તેના 15 થી 20 પાન આપણે એડ કરીશું. હવે સાથે તેમાં આપણે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે. તમારી પાસે જો દળેલી ખાંડ હોય તો તમારે તે યુઝ કરવાની. સાથે આપણે થોડો સંચળ પાવડર ઉમેરીશું. સાથે થોડો ચાટ મસાલો ઉમેરીશું. અને હવે જે આ ફ્રેશ લીંબુ આપણે ઉતાર્યું હતું તેને કાપી અને તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે જે આ બધી સામગ્રી આપણે મિક્સ કરી છે તેમાં આપણે આ દસ્તાની મદદથી આ રીતે પીસી લેવાની છે. જો તમારી પાસે બ્લેન્ડર અવેલેબલ હોય તો તમે બ્લેન્ડર પણ ફેરવી અને પલ્પને ક્રશ કરી શકો છો. પરંતુ આ રીતે કરવાથી જાંબુડાનો જે છે ઓરિજિનલ ટેસ્ટ આવશે. આ રીતે આપણે ખાંડી લેવાનું છે. આ રીતે આપણે દસ્તાની મદદથી સરસ રીતે જાંબુડાના પલ્પને અને ફુદીનાના પાનને ક્રશ કરી લેવાના છે. તમે આ રસને ગાળીને પણ પી શકો છો અને પલ્પ સાથે પણ પી શકો છો. પલ્પ સાથે આ જે જામુન શોર્ટ પીવાની છે તે ખૂબ જ મજા આવે છે. હવે આ પીસાઈ ગયેલા પલ્પમાં આપણે થોડું પાણી ઉમેરીશું અને તેને સરસ રીતે પલ્પ સાથે મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને સર્વિંગ ગ્લાસમાં કાઢી લેવાનું છે. તો હવે આપણે એક કાચનો ગ્લાસ લઈશું અને તે કાચની ગ્લાસની કિનારી પર સહેજ પાણી લગાવીશું. અને જે આ મીઠું અહીં મેં લીધું છે આ મીઠામાં આપણે કાચના ગ્લાસને આ રીતે ડીપ કરવાનું છે, એટલે કોર ઉપર છે તે મીઠું લાગી જશે. મીઠા સાથે જાંબુડાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો એકદમ ફ્રેશ નેચરલ એવો જામુન શોર્ટ. જો તમને મારી આ જામુન શોર્ટની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.